नमस्कार दर्शक मित्रों, आप निहाली रहा छो एस लाइव न्यूज बुलेटिन। नजर नाखिए अत्यार सुधी ना मुख्य समाचारों पर। अमदावाद मा जैन देरासर माथी 200 वर्ष जूनी भगवान नी मूर्ति चोराई। रामदेव अने मोदी वच्चे मुलाकात, कहू देश ने बचावा मोदी छे सक्षम। गांधीनगर में गणेश महोत्सव में राज्यपाले आरती उतारी लीधा बापा ना आशीर्वाद। नगर शिक्षण समिति द्वारा अमदावाद में दिग्विजय दिवस की उजवणी। अमदावाद की त्रण महिलाओं चमक से संजीव कपूर चैनल में। मेरू कैब सेवानो अमदावाद मा प्रारंभ। अमदावाद ना सेटेलाइट विस्तार मा आवेला प्रेरणातीत देरासर माथी भगवान शांतिनाथ नी चांदी नी 200 वर्ष जूनी पौराणिक मूर्ति नी चोरी थई हती। संवत्सरी ना बीजा दिवसे देरासर ना पुजारी भगवान नो शणगार करवामा मग्न हता। ते दरमियान बपोरे 11 वागे पुजारी देरासर ना गर्भगृह माथी गौड़ी 24 नी मूर्ति ने शणगार करीने परत स्थले मुकवा गया त्यारे शांतिनाथ नी मूर्ति न जोता चोरी थई होवानी शंका हती। ते अंगे ट्रस्टीओ ने जाण करवामां आवी। देरासर ना ट्रस्टीओ जणाव्युं के मूर्ति घणी जूनी छे, मूर्ति लई जनार जो ते परत करशे तो तेनी ओळख गुप्त राखी तेने वळतर आपवामां आवशे। मूर्ति खूब ज जूनी होवाथी तेनी किंमत लाखोमां होवानुं मनाई रह्युं छे। आ अंगे पोलीस फरियाद पण नोंधावामां आवी छे, पोलीसे ऊंडी तपास पण हाथ धरी छे। अत्रे उल्लेखनीय छे के छेल्ला बे दिवसमां चोरी अने लूंटना मोटा बनाव बनता शहेरीजनो परेशान थई चूक्या छे। देश ने वर्तमान स्थिति माथी बाहर काढवा नरेंद्र मोदी एकमात्र सक्षम नेता छे, जेथी भाजपे तेने सत्वरे पीएम पदना उम्मीदवार जाहिर करवानी योग गुरु बाबा रामदेवे अमदावाद एयरपोर्ट पर मीडिया साथेनी वातचीतमां जणाव्युं हतुं। आ अंगे तेमणे गांधीनगर खाते मुख्यमंत्रीना निवास स्थाने नरेंद्र मोदी साथे मुलाकात योजी हती। योग गुरु बाबा रामदेव गुजरातनी मुलाकाते आव्या हता। तेमनी गुजरात मुलाकात दरमियान गांधीनगर खाते मुख्यमंत्री नरेंद्र मोदी साथे तेमना निवास स्थाने बैठक योजी हती। आ बैठक अंदाजित 1 कलाक सुधी चाली हती, जेमा आगामी लोकसभानी चूंटणी सहितनी बाबतो अंगे चर्चा विचारणा करवामां आवी होय तेवुं मानवामां आवी रह्युं छे। गांधीनगरमां सेक्टर 22 खाते सार्वजनिक गणेश महोत्सव पर्वनुं उद्घाटन गुजरातना राज्यपाल डॉक्टर कमलाजीना हस्ते करवामां आव्युं हतुं। आ प्रसंगे राज्यपाल डॉक्टर कमलाजीए विघ्नहर्ता देव श्री गणेशजीनी पूजा अर्चना करी। आ प्रसंगे राज्यपाले जणाव्युं के आपणा उत्सवो आपणा सामाजिक जीवनमां धार्मिक उत्सवो तहेवारो पर्वोनું ખૂબ જ મહત્વ છે। આ તહેવારોમાં સામાજિક ભાવના મજબૂત બનાવે છે। ગણેશ ઉત્સવ મહારાષ્ટ્ર ઉપરાંત દેશભરમાં ધામધૂમ પૂર્વક ઉજવાય છે, જે આપણા જીવનમાં શાશ્વત મૂલ્યને વધુ મજબૂત બનાવી જીવનમાં સુખ શાંતિ મંગલતા પ્રદિત કરે છે તેવી શુભકામનાઓ તેમણે પાઠવી હતી। સેક્ટર 22 ખાતે ઉજવાતા સાર્વજનિક ગણેશ મહોત્સવમાં મહોત્સવની સમગ્ર આયોજનમાં કોંગ્રેસના શ્રી નિશિત વ્યાસ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે। સ્વામી વિવેકાનંદજીએ શિકાગો ખાતે યોજાયેલી વિશ્વ ધર્મ પરિષદમાં 11 સપ્ટેમ્બર 1843 ના રોજ આપેલી ભારતીય સંસ્કૃતિની વિજય પતાકા વિશ્વભરમાં ફરકાવનાર પ્રવચનના પાવન દિવસને શિક્ષણ સમિતિ દ્વારા દિગ્વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે। 11 સપ્ટેમ્બરે સ્વામી વિવેકાનંદજીએ શિકાગોની ધર્મ પરિષદમાં જે પ્રવચન આપ્યું હતું, એ પ્રવચન બાદ ભારતીય સંસ્કૃતિનો ડંકો આખા વિશ્વના અંદર ગુંજ્યો છે। એ દિવસને રાષ્ટ્રવાદી સંગઠનો દિગ્વિજય દિવસ તરીકે ઉજવે છે। એના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ
આજે આ દિવસની ઉજવણી કરવાનું આયોજન કરેલ છે. આ દિવસ નિમિત્તે 16 જગ્યા ઉપર અમે તરુણ યુવા સંમેલન રાખ્યા. એમાં 48 જેટલા બાળકો વિવેકાનંદજીના વિચારો રજૂ કરશે. અહીંયા ટાઉન હોલ ખાતે વિવેકાનંદજીની જે પ્રતિમા છે એને 200 જેટલા સ્કાઉટ બાળકોએ આવી પુષ્પાંજલિ અર્પણ કરી વિવેકાનંદજીને પોતાના આદર્શ બનાવવા માટેના સંકલ્પ લીધા હતા. આજનો દિવસ એ ભારતીય સંસ્કૃતિના જય જયકાર માટેનો મહત્ત્વનો દિવસ છે. યુવાનો આજના દિવસનું મહત્ત્વ વધારે વધારે સમજે અને દેશની જે જરૂરિયાત છે એ જરૂરિયાતમાં યુવાનો કામ કરવા માટે કટિબદ્ધ થાય એ જ આજના દિવસનો સંદેશ કરી શકાય. આ પાવન દિવસને સ્કાઉટ ગાઈડના 200 બાળકો ટાઉન હોલ સ્થિત સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર, મેયર મીનાક્ષી પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં હાઇપર સિટી ખાતે હાઇપર સેફ સારાંશ ગોયલા દ્વારા હાઇપર સિટી હાઇપર રોપ ચેલેન્જ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મુંબઈ, નવી મુંબઈ, થાણે, પુણે, અમદાવાદ, બેંગ્લોર અને હૈદરાબાદ અને ઉત્તર ભારતના શેફને હાઇપર સિટીના ફેસબુક પેજ પર તેમની વિશેષ રેસિપી આદાન પ્રદાન કરવાની તક આપવામાં આવી હતી, જેમાં અમદાવાદમાંથી 3 મહિલાઓ પૂર્વી રસાણિયા સુનૈના ગુપ્તા અને રશ્મિ ભાવનાની વિજેતા બન્યા હતા. આ ત્રણેયને શેફ સંજીવ કપૂરની ફૂડપુર ચેનલમાં ચમકવાનો મોકો મળશે. તેઓએ પોતાની રેસીપી હાઇપર અમદાવાદ ખાતે આવેલ હાઇપર સિટીમાં રજૂ કરી હતી, જેણે હાજર રહેલા સ્પર્ધકોએ ખૂબ જ વખાણી હતી અને તેમને મુંબઈ ખાતે યોજાનારી ફાઇનલમાં મોકલવા માટેની તજવીજ હાથ ધરી હતી. મેરુ કેબ ભારતની લોકપ્રિય અને વિશાળ રેડિયો ટેક્સી સેવા છે. તેમણે ભારતમાં સૌથી વધુ ઝડપી વિકસી રહેલા શહેર અમદાવાદમાં પોતાની સેવા શરૂ કરી છે. આ પ્રસંગે બોલિવૂડ અભિનેત્રી નેહા ધુપિયા ઉપસ્થિત રહી હતી. આ વિશ્વ કક્ષાની મીટર રેડિયો કેબ સેવા છે અને તે આધુનિક સિસ્ટમ સંચાલિત છે. સૌથી પહેલા 2007માં મુંબઈમાં ટેક્સી સેવાની મેરુ કેબ દ્વારા શરૂઆત કરવામાં હતી. ત્યારબાદ હૈદરાબાદ, દિલ્હી, બેંગ્લોર અને જયપુર ખાતે પણ સેવા શરૂ કરાઈ હતી. હવે આ સેવા અમદાવાદમાં શરૂ થઈ છે. બોલિવૂડની અભિનેત્રી નેહા ધુપિયાએ જણાવ્યું હતું કે જ્યારે પણ કોઈને મીટર રેડિયો ટેક્સીની જરૂર પડે ત્યારે મેરુ કેબનું નામ પહેલા યાદ આવે છે. આ એક મોટી સફળતા છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાર્ટ રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.